કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાતી પશ્ચિમે આવેલ ચાંગામાં શ્રી ચંદ્ર મોલેશ્વર મહાદેવ શિવ મંદિરે રામાયણના દિવ્ય પાત્રોની કથાનું વાંચન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાંગામાં શ્રી ચંદ્ર મોલેશ્વર મહાદેવ શિવ મંદિરે રામાયણના દિવ્ય પાત્રોની કથાનું વાંચન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિક્રમ સંવત 2075ના વર્ષના શ્રાદ્ધ પક્ષના પવિત્ર દિવસોમાં ભારતીય સંસ્કૃતિનો આધાર સ્તંભ અને કુટુંબ સંસ્થા તેમજ સામાજિક વ્યવસાયને મજબૂત બનાવીને ટકાવી રાખનાર પવિત્ર ગ્રંથ રામાયણના દિવ્ય પાત્રોનું કથાનું વાંચન કરવાનું આયોજન કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી પશ્ચિમે આવેલ ચાંગા ગામની ધન્યધારામાં શ્રી ચંદ્ર મોલેશ્વર મહાદેવ શિવ મંદિરે ગઈકાલ તારીખ 14/9/2019 ને શનિવારથી તારીખ 28/9/2019 ને શનિવાર બપોર 12:30 થી 2 કલાક સુધી ચાંગા પ્રાથમિક શાળાના નિવૃત્ત આચાર્ય સ્વામી સૌગરભાઈ જયરામગરભાઈ પરિવાર દ્વારા સુંદર આયોજન કરાયું હતું. સાથે સાથે શિવ મંદિરે ગ્રામ ગ્રંથાલયનું ઓપનિંગ પરમ પૂજ્ય શ્રી બ્રહ્મચારી શ્રી નિજાનંદ સ્વામી ગોતરકા આશ્રમના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પરમ પૂજ્ય નિજાનંદ બાપુએ તેમની તેજાબી વાણીમાં શ્રોતાઓને અને જીવન જીવવાની સીતારામ તથા રામાયણના ગ્રંથને યાદ કરી સારી તથા સાચી સલાહ આપી હતી. પૂજ્ય બાપુના શબ્દો કાને પડતા ભાવિક ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. પરમ પૂજ્ય બાપુએ કસેલાના સોનગઢા ગોગા મહારાજના દર્શન કર્યા છે. ભુવાજી ચેહરભાઈ દેસાઈ પ્રમાણિક કંડક્ટર ગમનભાઈ સિંહ દેસાઈ કંકુ તિલક કરી ફૂલહાર પહેરાવી સ્વામી નિજાનંદ બાપુનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે હિંમતસિંહ વાઘેલા ફોરના ધનગીરી બાપુ જલાભાઈ લોઢા હરગોવિંદભાઈ પી જોશી SP વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન પ્રહલાદભાઈ જોશી CRC ભાવનગર કાંકરેજ દ્વારા કરાયું હતું. મયુરી મકવાણા આઝાદ ન્યૂઝ બનાસકાંઠા.